નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9માં પ્રકરણ 3 પરમાણુઓ અને અણુઓ એનો અભ્યાસ ચાલુ છે. એમાં જે આગળનો વિડિયો લેક્ચર હતો એમાં છેલ્લે આપણે અણુઓ કોને કહેવાય એનો અભ્યાસ કર્યો હતો કે બે એક જ પ્રકારના અથવા તો જુદા જુદા જે પરમાણુ હોય એ એકબીજા સાથે રાસાયણિક સંયોગીકરણથી જોડાય અને શું બનાવે, અણુ બનાવે. દાખલા તરીકે અમે એમાં ઉદાહરણ તરીકે લઈએ તો H2O એટલે શું હતું, પાણી. કે પાણીમાં બે સંયોજન, બે પરમાણુઓ જોડાય, એક હાઇડ્રોજન અને ઓક્સિજનનો, બે પરમાણુ જોડાય અને શું બનાવે, પાણીનો અણુ. એવી રીતે આપણે અલગ અલગ થયું, એવી રીતે કોઈ એક જ પરમાણુ હોય, ધારો કે ઓક્સિજનના પરમાણુ હોય, બે પરમાણુ જોડાય અને શું બનાવે, O2 એટલે શું થયું, એ ઓક્સિજન. ત્યારબાદ આજનો ટોપિક છે આપણે તત્વના અણુઓ, કે તત્વના અણુઓ એટલે શું. તો જોવી તો એમાં કોઈ પણ તત્વના અણુઓ એક જ પ્રકારના પરમાણુઓ દ્વારા બને છે. તો આપણે જોયું હતું કે એક જ પ્રકારના તત્વો પરમાણુ હોય એ શું સંયોજાય અને શું બનાવે, તત્વના અણુઓ બનાવે. જેવી રીતે દાખલા તરીકે કીધું છે આર્ગોન, હિલિયમ વગેરે જેવા અનેક તત્વોના અણુઓ તે જ તત્વોના એક જ પ્રકારના પરમાણુઓ દ્વારા તૈયાર થાય. દાખલા તરીકે અહીંયા કીધું છે હિલિયમ એટલે HE, હિલિયમની સંજ્ઞા જે તમારે યાદ રાખી લેવાની, આપણે અહીં આગળ આવી નથી. ત્યારબાદ બીજું કીધું આર્ગોન, એ બંને શું કરે કે એના એ તત્વો હોય એના દ્વારા પરમાણુઓ બનાવે, જે આર્ગોનના બે પરમાણુઓ ભેગા થઈને આર્ગોનનો શું બનાવે, અણુ બનાવે. હિલિયમ છે એવી રીતે હિલિયમનો પણ એક પરમાણુ અણુ તરીકે વર્તે. ત્યારબાદ જોવે તો એવું કીધું કે પરંતુ મોટા ભાગના અધાતુ તત્વોમાં આવું બનતું નથી. કે શું ન બનતું, કે દાખલા તરીકે આપણે જોયું કે આર્ગોન છે એ સ્વતંત્ર સ્વરૂપે, આ શું થયું, આર્ગોનનો અણુ, કે AR સ્વરૂપે જે આર્ગોન છે એવી અસ્તિત્વ ધરાવે. એવી રીતે હિલિયમ પણ છે એટલે HE એ પણ સ્વતંત્ર સ્વરૂપે અસ્તિત્વ ધરાવે, ને આર્ગોન કયો કે આર્ગોનનો અણુ કયો કંઈ ફેર પડે નહીં. પરંતુ કેટલાક અધાતુ તત્વો છે એમાં આવું શક્ય બનતું નથી. દાખલા તરીકે એમાં લીધું ઓક્સિજન, ઓક્સિજનને એવું કીધું કે જે બે પરમાણુ હોય, ઓક્સિજન આપણને બધાને ખબર છે હંમેશા કયા સ્વરૂપે જોવા મળે, O2 એટલે ઓક્સિજનના બે પરમાણુ એકબીજા સાથે સંયોજાય એટલે એ કેવા તરીકે વર્તે, દ્વિપરમાણ્વીય અણુ. શું કહેવાય એને, દ્વિપરમાણ્વીય અણુ. ઓક્સિજન કેવો અણુ છે, દ્વિપરમાણ્વીય અણુ. પરંતુ જો ઓક્સિજનમાં બે ના બદલે 3 ઓક્સિજન હોય, કે 1, 2 અને 3 ઓક્સિજનો એકબીજા સાથે સંયોજાય તો બને O3, જેને શું કહેવાય, ઓઝોન. એને શું નામ આપેલું છે, ઓઝોન. તો ઓઝોન વિશે તમે ઘણી બધી માહિતી મેળવી હશે, પર્યાવરણનું કોઈ ચેપ્ટર હશે એમાં, કે ઓઝોન છે આપણા પૃથ્વીની આજુબાજુ એનું આવરણ છે, જે આપણને સૂર્યમાંથી આવતા UV એટલે પારજાંબલી કિરણો એનાથી આપણને શું આપે, રક્ષણ આપે. તો એમાં શું હોય, ઓક્સિજનના 3 અણુ. એટલે જે અધાતુ તત્વ છે એ દ્વિપરમાણ્વીય અણુ તરીકે ઓળખાય. જે ઓક્સિજન છે એ O2 સ્વરૂપે હોય એટલે એને કેવો કહેવાય, દ્વિપરમાણ્વીય અણુ. અને બેના બદલે જો 3 હોય તો એ શું બને, ઓઝોન. એટલે એ કેવો પરમાણુ કહેવાય, ત્રિપરમાણ્વીય અણુ. બરાબર. હવે ત્યારબાદ જોઈએ તો કોઈ પણ અણુના બંધારણમાં રહેલા પરમાણુની સંખ્યાને શું કહેવાય, પરમાણ્વીયતા કહેવાય છે. તો આપણે એક નવી વ્યાખ્યા બની જે આપણને એક ગુણમાં પૂછાઈ શકે, કે કોઈ પણ અણુના બંધારણમાં રહેલા પરમાણુઓની સંખ્યાને તે અણુની શું કહેવાય, પરમાણ્વીયતા. દાખલા તરીકે હું અહીંયા લખું H2O, સોરી અહીંયા શું કીધું આપણે, પરમાણુ કીધું. તો પરમાણુમાં ફક્ત શું લેવું પડે, એક જ અણુ લેવું પડે. દાખલા તરીકે હોય હાઇડ્રોજન હોય, આપણે એમ લખી H, તો આની પરમાણ્વીયતા કેટલી થાય, મને મળે 1. બીજું કોઈ ઉદાહરણ લો O2, તો O2 હોય એમાં ઓક્સિજનના કેટલા અણુ છે, 2 અણુ, તો એની પરમાણ્વીયતા કેટલી થાય, 2. એવી રીતે ધારો કે O3 હોય તો આમાં ઓક્સિજનના કેટલા અણુ છે, 3 અણુ, તો એ શું થયું, એની પરમાણ્વીય ત્રિપરમાણ્વીય થયા. એવી રીતે દાખલા તરીકે આ રીતે હોય P4, P એટલે શું થયું, ફોસ્ફરસ. આપણે કીધું હતું P કેની સંજ્ઞા છે, ફોસ્ફરસની. તો જે ફોસ્ફરસ છે એની સંજ્ઞા આપણે કીધું હતું કે શું થાય, P. તો P4 એટલે એ કેવો થયો, ચતુઃ પરમાણ્વીયતા. એની કેટલી પરમાણ્વીયતા છે, 4 પરમાણ્વીયતા છે. બરાબર. એટલે આપણે ખાસ યાદ રાખવાનું, જો એક પરમાણુથી બનતો હોય તો એક પરમાણીય, દ્વિપરમાણીય, ત્રિપરમાણીય અને છેલ્લે
ચતુઃ પરમાણ્વીય, અથવા તો તમને વધુ ગુણમાં પ્રશ્ન પૂછાવો હોય તો એવી રીતે પૂછાઈ શકે કે સમજાવો પરમાણ્વીયતા. તો પરમાણ્વીયતા સમજાવવાનું કહે ત્યારે આપણે એમાં વધારે પડતું લખવું પડે. તો નીચે કેટલાક તમારે ઉદાહરણ આપેલા છે એ પણ તમારે સાથે સાથે લખવા પડે. તો જુઓ, એના પહેલાં એવું છે કે ધાતુ અને કાર્બન જેવા અન્ય તત્વોના સરળ બંધારણ ધરાવતા નથી, કે કેટલીક ધાતુઓ છે અને કાર્બન, એ બંને તત્વો છે એ સરળ બંધારણ ધરાવતા નથી. એટલે ક્યારેય તમને જે કાર્બન છે એ એકલો જોવા મળશે નહીં. કાર્બન હંમેશા છે, તમને વિવિધ તત્વો છે. ધારો કે એ જ્યારે જયો જાયેલો તમને જોવા મળે કે એને શું કહેવાય, મિથેન. તો કાર્બન ક્યારે તમને સરળ સ્વરૂપ એટલે એકલા એનું બંધારણ કેવું છે, જટિલ, એટલે સરળ બંધારણ ધરાવતા નથી. કાર્બન ઘણા બધા સંયોજન સાથે સંયોજાયને અલગ અલગ તત્વો બનાવે. શું કીધું, તેમાં વધુ મોટી અને અનિશ્ચિત સંખ્યામાં એકબીજા સંખ્યામાં પરમાણુઓ એકબીજા સાથે બંધથી જોડાયેલા હોય છે. જે કાર્બન હોય એ એની સાથે ઘણા બધા તત્વો હોય એ બંધથી જોડાયેલા હોય. દાખલા તરીકે મેં અહીંયા કીધું CH4, એટલે શું કીધું, મિથેન. તો કાર્બન સાથે 4 હાઇડ્રોજન જોડાયેલું એને શું બનાવે, મિથેન બનાવે. એવી રીતે બીજું છે કાર્બન ડાયોક્સાઇડ, આપણે બધા જાણીએ છીએ. તો એમાં પણ શું થાય, કાર્બન સાથે 2 હાઇડ્રોજન જોડાયેલા હોય. ત્યારબાદ એવા કાર્બનના ઘણા બધા સંયોજનો છે. આ શું થયું, એસિડ છે, એક એસિડનો પ્રકાર છે COOH, બરાબર. તો એમાં પણ કાર્બન સાથે તમે જોઈ શકો 2 હાઇડ્રોજનના પરમાણુ, એક હાઇડ્રોજનનો પરમાણુ અને 2 ઓક્સિજનના પરમાણુ જોડાયેલા છે, બરાબર. તો એવી રીતે જે કાર્બન છે એ સરળ રચના ધરાવતું નથી, એની સાથે ઘણા બધા સંયોજનો જોડાય છે. એવી રીતે CH3 હારે કાર્બન હારે ટ્રિપલ બંધ હારે H6, એટલે જે કાર્બન હોય એની સાથે 3 બંધથી હાઇડ્રોજન જોડાયેલો હોય. એવી રીતે ડબલ બંધથી CC હોય, એટલે કાર્બન કાર્બન છે એ ઘણા બધા રીતે અહીંયા CH ડબલ બંધ CH આ પણ એક સંયોજન છે, એ પણ કાર્બનનું જ છે. તો એની સાથે કાર્બન કોઈ દિવસ એકલો હોય નહીં, એની સાથે ઘણા બધા પરમાણુઓ જોડાય છે. એટલે શું કહેવાય કે કાર્બન એ સરળ બંધારણ ધરાવતા નથી, તેમાં મોટી અને અનિશ્ચિત સંખ્યામાં પરમાણુઓ એકબીજા સાથે જોડાયેલા હોય છે. એટલે વિવિધ બંધ હોય, જેમ કીધું એમ કે કાર્બન હારે જે હાઇડ્રોજન હોય એ એક બંધથી જોડાયેલા હોય આવી રીતે. તો કાર્બન હારે 4 હાઇડ્રોજન એટલે શું બન્યું, મિથેન. તો એમાં શું કીધું, એની સાથે બંધથી જોડાયેલા. એવી રીતે બીજું મેં આગળ ઉદાહરણ લીધું હતું કે CH ટ્રિપલ બોન્ડ CH, આ પણ એક એનું 3 બંધવાળું, આને કહેવાય ઇથાઇન, એનું નામ છે ઇથાઇન. તો એ ટ્રિપલ બંધથી છે હોય. ત્યારબાદ એક છે ઇથિન, તો એ છે CH2 ડબલ બોન્ડ CH2. તો કાર્બન આવા ઘણા બધા સંયોજનો બનાવે કે એક બંધ હોય, દ્વિ બંધ હોય, ત્રિ બંધ હોય, એટલે એનું જે સ્વરૂપ હોય સરળ હોતું નથી. ત્યારબાદ જો તમારે આ પ્રશ્ન વધારે ગુણમાં પૂછાયેલો હોય તો તમારે કેટલાક તત્વોની જે પરમાણ્વીયતા છે એનો પણ ઉલ્લેખ કરવો પડે. તો તમે જુઓ અહીંયા તમારી બુકમાં કેટલીક પરમાણ્વીયતા છે એનો ઉલ્લેખ કરેલો છે, એ આપણે જોવી. તો પ્રથમ જે આપેલા છે તત્વોના પ્રકાર, ત્યારબાદ છે નામ, અને ત્યારબાદ છે પરમાણ્વીયતા. તો પ્રથમ છે અધાતુ તત્વો. તો ધાતુ અને અધાતુ એનો અભ્યાસ તમે કરેલો જ હશે. તો તેમાં જોયું તો ધાતુમાં અધાતુમાં પહેલું નામ છે આર્ગોન. તો આર્ગોન કેવો છે, એક પરમાણ્વીય, કારણ કે હંમેશા તમને આર્ગોન છે એ એક પરમાણ્વીય સ્વરૂપે જોવા મળે, કે આર્ગોન સાથે ડબલ આર્ગોન AR2 એવી રીતે જોવા મળતો નથી. આર્ગોન હંમેશા AR સ્વરૂપે જોવા મળે છે, એટલે એ કેવો કહેવાય, એક પરમાણ્વીય કહેવાય. તો આર્ગોન એક પરમાણ્વીયનું ઉદાહરણ છે, તમને વિકલ્પ સ્વરૂપે પણ પૂછાઈ શકે. ત્યારબાદ છે હિલિયમ. તો હિલિયમ પણ કેવો છે, એક પરમાણ્વીય. હિલિયમ તમને હંમેશા HE, હિલિયમની સંજ્ઞા શું મેં આગળ કીધી, HE, એટલે એ સ્વરૂપે પણ તમને જોવા મળે, એટલે એનું પણ શું થયું, એક પરમાણ્વીય. ત્યારબાદ આપણે જોયું ઓક્સિજન. તો ઓક્સિજનમાં આપણે 2 વસ્તુ કીધી, એક O2 અને O3, પરંતુ ઓક્સિજન હે હંમેશા કયા સ્વરૂપે હોય, O2 સ્વરૂપે. જો O3 થાય તો એને તો શું કહેવાય, આપણે નામ આપ્યું હતું ઓઝોન,
બરોબર અને ઓક્સિજન જે છે એ મોટા ભાગે કયા સ્વરૂપે હોય છે O2 સ્વરૂપે હોય છે એટલે ઓક્સિજનને હંમેશા કેવો કહેવાય દ્વિપરમાણીય કહેવાય કેમ એમાં કેટલા અણુઓ જોડાય ઓક્સિજનના બે અણુઓ જોડાય ત્યારબાદ જો હાઇડ્રોજન તો હાઇડ્રોજન આપણને બધાને ખબર હંમેશા કયા સ્વરૂપે હોય H2 સ્વરૂપે કોઈ દિવસ હાઇડ્રોજન એકલો હોય નહીં તો ઓક્સિજન સ્વરૂપે હાઇડ્રોજન છે એ કેવા સ્વરૂપે હોય દ્વિપરમાણીય એટલે એમાં બે હાઇડ્રોજન એકબીજા સાથે જોડાયેલા હોય અને શું બનાવે H2 ત્યારબાદ આપણે જોઈએ તો આપેલો છે આપણને નાઇટ્રોજન તો નાઇટ્રોજનને પણ કેવો કીધો અહીંયા આપણને દ્વિપરમાણીય તો નાઇટ્રોજન પણ હંમેશા N2 સ્વરૂપે હોય છે ક્યારે N3 કે N4 સ્વરૂપે હોતો નથી એટલે એને પણ શું કહેવાય દ્વિપરમાણીય ત્યારબાદ છે ક્લોરિન તો ક્લોરિન પણ આપણને ખબર હંમેશા Cl2 એવા સ્વરૂપે તમને જોવા મળે ક્યારે Cl એકલો જોવા મળે નહીં કે Cl3 પણ જોવા મળે નહીં બરાબર તો ક્લોરિન હંમેશા કેવા સ્વરૂપે જોવા મળે દ્વિપરમાણીય એટલે Cl2 ક્લોરિનને શું કહેવાય દ્વિપરમાણી ત્યારબાદ તમે જુઓ ક્લોરિન પછી ઉદાહરણ છે ફોસ્ફરસ તો ફોસ્ફરસની સંજ્ઞા છે પી તો ફોસ્ફરસ હંમેશા તમને 4 એટલે P4 સ્વરૂપે જોવા મળે ક્યારે એકલો ફોસ્ફરસ કે P2 કે P3 સ્વરૂપે જોવા મળે નહીં P4 હંમેશા કેવા સ્વરૂપે જો પી કેવા સ્વરૂપે જોવા મળે 4 અણુઓ એકબીજા સાથે જોડાયેલ એટલે શું બનાવે ફોસ્ફરસ બરાબર તો પીને શું કીધું ચતુઃ પરમાણ્વીય કેમ કારણ કે એમાં ફોસ્ફરસના કેટલા અણુ જોડાયેલા હોય એકબીજા સાથે 4 અણુઓ ત્યારબાદ જો સલ્ફર તો સલ્ફર છે એને કેવો કીધો બહુ પરમાણીય એટલે અહીંયા આપણે એક પરમાણીય દ્વિપરમાણીય ત્રિપરમાણીય ચતુષ પરમાણીય અને ત્યારબાદ જે વધુ સંયોજનો સાથે જોડાયેલ એને શું કહેવાય બહુ પરમાણીય એવો શબ્દ અહીંયા વાપરેલો છે કે જે 4થી વધારે હોય શું હોય 4થી વધારે જેમાં અણુઓ જોડાયેલ હોય એને માટે કેવો શબ્દ વાપરો તો બહુ પરમાણીય કેવો શબ્દ બહુ પરમાણીય જે બહુ પરમાણીય હોય એમાં શું હોય 4થી વધારે જે અણુઓ હોય પરમાણુઓ એકબીજા સાથે જોડાયેલા હોય બરાબર તો સલ્ફર જે છે કોઈ દિવસ તમને S1 કે S2 S3 કે S4 એવા સ્વરૂપે જોવા મળતો નથી તો સલ્ફર કયા સ્વરૂપે જોવા મળે તો સલ્ફરના એક S6 અને S8 આ બે સ્વરૂપે તમને હંમેશા સલ્ફર જોવા મળે છે એટલે એને શું કીધું બહુ પરમાણીય બરાબર ત્યારબાદ અધાતુ તત્વોમાંથી આવી ધાતુ તત્વો તો ધાતુ તત્વોમાં જુઓ તો ધાતુ તત્વોમાં તમને પ્રથમ આપણને આપેલું છે સોડિયમ તો સોડિયમ શું છે એક ધાતુ છે જેને તમે ચપ્પા વડે કાપો તો પણ એ સરળતાથી કપાઈ જાય તો સોડિયમનો તત્વ હંમેશા આપણે Na સ્વરૂપે જોવા મળે એટલે આપણને તરત ખબર પડે કે કયું હોય એક પરમાણીય ત્યારબાદ લોખંડ લોખંડ એટલે આપણે શું એને નામ આપ્યું હતું આયન આયનની સંજ્ઞા શું કીધી હતી Fe તો લોખંડ પણ હંમેશા કેવો હોય Fe સ્વરૂપે જોવા મળે એટલે કેવો થયો એક પરમાણીય ત્યારબાદ છે એલ્યુમિનિયમ તો એલ્યુમિનિયમનું પણ શું છે એક પરમાણીય એટલે એલ્યુમિનિયમ પણ તમને Al સ્વરૂપે જોવા મળે ક્યારે Al2 કે Al3 સ્વરૂપે જોવા મળે નહીં ત્યારબાદ છે કોપર તો Cu તો એ પણ શું હોય એક પરમાણીય એટલે એક પરમાણુ સ્વરૂપે તમને જોવા મળે છે બરાબર હવે ત્યારબાદ આગળનો મુદ્દો જોવી તો કે સંયોજન છે એમાં અણુઓ કે સંયોજનના અણુઓ તો સંયોજનના અણુઓ છે તો એમાં આપણે કોઈ પણ સંયોજન તમને આપેલું હોય ધારો કે H2O તો આમાં કેટલા અણુઓ છે એ આપણે નક્કી કરવાનું તો આપણને તરત ખબર પડે કે એક હાઇડ્રોજન અને ઓક્સિજન એ બેના જે પરમાણુઓ છે એ જોડાય અને શું બને અણુ બને તો આપણે તરત કહી શકીએ આમાં કેટલા છે પરમાણુઓ બે જોડાયેલા છે જો તો એનો આપણે અભ્યાસ કરીએ તો જુઓ કે જુદા જુદા તત્વોના પરમાણુઓ એક નિશ્ચિત પ્રમાણમાં એકબીજા સાથે જોડાઈને શું બનાવે અણુનું નિર્માણ કરે તો આપણે અણુની જે વ્યાખ્યા હતી એમાં જ જોયું હતું કે જુદા જુદા તત્વોના પરમાણુ હોય અથવા તો એક જ પ્રકારના તત્વો હોય એમાં નિશ્ચિત પ્રમાણમાં જોડાય કે આપણે કીધું હતું કે H2O હોય તો એમાં હાઇડ્રોજન 1 ગ્રામ લ્યો તો અમે ઓક્સિજન કેટલા ગ્રામ હોય 8 ગ્રામ હોય તો એના કેટલાક ઉદાહરણો તમને અહીંયા ઉપર કોષ્ટકમાં આપેલા છે તો જો પ્રથમ સંયોજનનું નામ છે આપણે
પાણી, તો પાણી આપણને ખબર છે કે કેવું હોય, એચ ટુ ઓ. પાણીનું અણુસૂત્ર શું છે? એચ ટુ એટલે કેવું થયું? અણુ થયો. પાણીનો શું થયો? અણુ થયો. તો એમાં જો હાઇડ્રોજન જ્યારે એનું દળથી ગુણોત્તર આપ્યો એટલે હાઇડ્રોજનનું દળ જ્યારે 1 ગ્રામ હોય ત્યારે ઓક્સિજનનું દળ કેટલા ગ્રામ હોય? 8 ગ્રામ, એટલે 1:8. જો હાઇડ્રોજનના અણુ 2 હોય તો ઓક્સિજનના કેટલા અણુ થયો? 1 અણુ, એટલે એનું વજન કેટલું થાય? 16 ગ્રામ, બરાબર. તો અહીંયા જો તમને કોઈ એવું પૂછે કે પાણીનો અણુ છે એનું ટોટલ વજન કેટલું અથવા તો પાણીનું ટોટલ દળ કેટલું, તો તમે તરત કહી શકો, જો આપણે એવું કીધું 1 હાઇડ્રોજન હોય તો ત્યારે ઓક્સિજન કેટલો હોય? 8 હોય. તો જો અહીંયા હાઇડ્રોજનના પરમાણુ છે એ કેટલા છે? 2 છે. તો એનું આપણે જો મેળવવું હોય કે હાઇડ્રોજનનું પરમાણુય દળ આપણે મેળવવું હોય, કે હાઇડ્રોજનનું પરમાણુય દળ આપણને ખબર 1, તો એચ ટુ છે એટલે એનું કેટલું થાય? 2 થાય, બરાબર. 2 × 1 એટલે કેટલું થયું? 2, અથવા તો 1 × 2. ત્યારબાદ છે ઓક્સિજન. તો ઓક્સિજનનું આપણને પરમાણુય દળ તમને ખબર હોય તો થાય 16, એટલે ટોટલ જે એચ ટુ ઓ છે એનું દળ કેટલું થયું? તો 18. તમને એમ પૂછે પાણીના અણુનું દળ કેટલું, તો 18 થાય. તો તમે જો અહીંયા જોઈ શકો કે જ્યારે ઓક્સિજનનો મેં પરમાણુ લીધો એનું દળ 2 ગ્રામ હતું ત્યારે સામે હાઇડ્રોજનનું કેટલું આવ્યું? 100. તો આનો તમે ગુણોત્તર મેળવો કે 2:16 છે તો એનું શું થાય? 1:8, બરાબર. તો પાણીનો દળથી ગુણોત્તર તમને પૂછે તો શું થાય? 1:8. જ્યારે હાઇડ્રોજન 1 હોય ત્યારે ઓક્સિજનનો દળ કેટલું હોય? 8 ગ્રામ. તો અહીંયા હાઇડ્રોજન 2 છે તો ઓક્સિજનનું દળ કેટલું હોય? 8×16. ત્યારબાદ છે એમોનિયા. તો એમોનિયાની સંજ્ઞા થાય NH3. તો એનું આપણને આપેલું છે 14:3. તો આમાં સીધું છે, જે નાઇટ્રોજન છે એનું દળ થાય 14 અને હાઇડ્રોજનનું 1નું કેટલું થાય? 1. તો અહીંયા 3 આપેલા છે એનો મતલબ એનું દળ કેટલું થયું? 3 થયું, એટલે એનો ગુણોત્તર શું થયો? 14:3. ત્યારબાદ છે કાર્બન ડાયોક્સાઇડ. તો કાર્બન ડાયોક્સાઇડનું પણ આપણને ખબર છે, એની જો આપણે સૂત્ર જોઈએ અણુરચના તો થાય CO2. તો કાર્બન ડાયોક્સાઇડમાં જો એનો દળથી ગુણોત્તર આપણને આપેલો છે 3:8. તો એમાં જો કાર્બન છે એનો જે આપણે મેળવીએ કે કાર્બનનું દળ કેટલું, તો કાર્બનનું દળ થાય 12. કેટલું થાય? 12. અને 1 ઓક્સિજન હોય તો આપણને ખબર કે 1 ઓક્સિજનનું થાય 16, પણ અહીંયા કેટલા આપેલા છે? 2 ઓક્સિજન આપેલા, તો એનું કેટલું થાય? 16×32. કેટલું થાય? 32. હવે એનો મતલબ શું થયો કે 12×32. તો આના તમે છેદ ઉડાડો અથવા તો જવાબ મેળવો તો તમને મળશે 3/8. એનો મતલબ શું થયો? 3:8. તો જ્યારે કાર્બન ડાયોક્સાઇડનું તમને પૂછાય તો તમારે જવાબમાં શું લખવાનું? 3:8, કે કાર્બન ડાયોક્સાઇડનો દળથી ગુણોત્તર પૂછાય તો શું આવે? 3:8, કે જ્યારે કાર્બનના 3 પરમાણુ, કાર્બનના પરમાણુનું વજન 3 ગ્રામ હોય અથવા તો દળથી એનું દળ 3 હોય ત્યારે ઓક્સિજનનું કેટલું હોય? 8, બરાબર. તો ત્યારબાદ તમારી જે બુક છે એમાં એક પ્રવૃત્તિ આપેલી, તો શેના વિશેની પ્રવૃત્તિ છે એ આપણે આગળનો વિડીયો લેક્ચર છે એમાં જોઈશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.